નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આપણે અભ્યાસ ટેન્સ વિશેનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ મિત્રો, અને ગઈકાલે આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સ એના વિશે આપણે અભ્યાસ પૂર્ણ કર્યો છે. આજે હું તમને જે ભણાવવા જઈ રહ્યો છું એ કાળ છે સિમ્પલ ફ્યુચર ટેન્સ. સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદો ભવિષ્ય કાળ. આજે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદો ભવિષ્ય કાળ એના વિશે આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. સૌ પ્રથમ આ કાળ ક્યાં વાપરી શકાય એના વિશે આપણે વાત કરવી હોય તો આપણે કહી શકાય કે જ્યારે ભવિષ્યમાં કોઈ ક્રિયા કે ઘટના થશે કે બનશે તેવો નિર્દેશ કરવાનો હોય ત્યારે સાદો ભવિષ્યકાળ વપરાય છે. મિત્રો, ઉપયોગ તમને સમજાઈ ચૂક્યો હશે કે ભવિષ્યમાં કોઈ પણ ક્રિયા કે ઘટના થશે એવો જ્યારે નિર્દેશ કરવાનો હોય ત્યારે સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદો ભવિષ્ય કાળ વાપરવામાં આવે છે. મિત્રો, સાદો ભવિષ્યકાળ લખવો હોય તો કેવી રીતે લખી શકાય? તો સૌ પ્રથમ આપણે કર્તાને મૂકીશું, ત્યાર પછી સાદા ભવિષ્યકાળના ટુબીના રૂપ એટલે કે કોણ, શેલ અથવા વિલ એને મૂકીશું. ત્યાર પછી આપણે ક્રિયાપદનું મૂળરૂપ મૂકીશું. ક્રિયાપદનું મૂળરૂપ મુકાઈ ગયા બાદ કર્મ અથવા અન્ય શબ્દોને આપણે મૂકીશું. કર્તા વત્તા શેલ અથવા વિલ વત્તા ક્રિયાપદનું મૂળરૂપ વત્તા અન્ય શબ્દો, આવી રીતે આખી રચના એ સાદા ભવિષ્યકાળની તૈયાર થશે. હવે અહીંયા જે વાત રહી તો એ શેલ અને વિલ બંનેમાંથી ક્યાં વાપરશું તો આપણે લખી શકીએ કે સામાન્ય રીતે જો કર્તા તરીકે આઈ કે વી, સામાન્ય રીતે કર્તા તરીકે જો આઈ અથવા વી હોય તો આ કર્તા તરીકે હોય તો તેની સાથે હંમેશા શેલ વાપરવો. કર્તા તરીકે આઈ અથવા વી હોય તો તેની સાથે શેલ ટુ બીનું રૂપ વાપરવું. જ્યારે બીજા કર્તાઓ સાથે અન્ય કર્તાઓ સાથે વિલ વાપરવામાં આવે છે. પરંતુ અહીંયા એક વાત એ પણ કરવામાં આવે છે કે જો આઈ વી સાથે શેલને બદલે વિલ મૂકવામાં આવે, માનો કે આઈ અને વી એમની સાથે શેલને બદલે જો વિલ મૂકવામાં આવે, આઈ અને વીની સાથે શેલને બદલે જો વિલ મૂકવામાં આવે તો તે ક્રિયાપદ પર ભાર આવે તો શું બને છે? જે ક્રિયાપદ છે ક્રિયાપદ પર ભાર આવે છે. એવી જ રીતે અન્ય કર્તાઓની સાથે એટલે કે યુ, હી, શી, ઇટ એ કર્તાઓ સાથે હંમેશા વિલ આવે છે. પરંતુ જો ભૂલથી વિલને બદલે શેલ મુકાઈ જાય તો પણ ત્યારે પણ ક્રિયાપદ ઉપર ભાર આવે છે. એટલે સામાન્ય રીતે આઈ અને વી સાથે શેલ અને અન્ય કર્તા સાથે વિલ મૂકવામાં આવે છે.
परंतु अन्य कर्ता साथे जो शेल मुकवामां आवे तो पण क्रियापद उपर भार आवे छे। आपणे खास सदा भविष्यकाळनी अंदर आपणे आ समझी लईए। अने आ काळनी अंदर मित्रों सीम्पल फ्यूचर टेन्सनी अंदर मोटा भागे केवा शब्द वापरी शकाय तो कि टुमोरो एट दिस टाइम एट दिस टाइम एट पछी नेक्स्ट वाला कोई पण शब्द नेक्स्ट वाला कोई पण शब्द समझाय छे टुमोरो एट दिस टाइम एट नेक्स्ट वाला कोई पण शब्द नेक्स्ट ले नेक्स्ट संडे नेक्स्ट मंडे नेक्स्ट वेकेशन जेवा नेक्स्ट वाला कोई पण शब्द तमे वापरी शको छो। एटले मोटा भागे आवा शब्दों सीम्पल फ्यूचर टेन्सना वाक्यनी अंदर आवा शब्दों आपणने जोवा मळता होय छे जे आपणे खास याद राखीए। हवे आपणे उदाहरण लईए जेना कारणे आपणने आ काळ थोड़ो स्पष्ट बनशे। तो दाखला तरीके My father will come from Bombay tomorrow. My father will come from Bombay tomorrow. અહીંયા તમે જોઈ શકો છો માય ફાધરની સાથે આપણે શું મૂક્યું છે ટુ બીનું રૂપ વિલ, અને અહીંયા પણ ક્રિયાપદનું આપણે મૂળ રૂપ મૂક્યું છે, અને ટુમોરો શબ્દ એ ભવિષ્યકાળ સૂચિતાર્થ કરે છે। માય ફાધર વિલ કમ ફ્રોમ બોમ્બે ટુમોરો। બીજું ઉદાહરણ જો આપણે લેવા જઈએ મિત્રો, બીજું ઉદાહરણ તો લઈ શકાય કે they will play match next Sunday. They will play match next Sunday. અહીંયા પણ તમે જોઈ શકો છો કરતા ધે છે તો એની સાથે આપણે ટુ બીના રૂપ તરીકે શું વાપર્યું છે મિત્રો, એની સાથે આપણે વિલ વાપર્યું છે, અને અહીંયા પણ આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મૂક્યું છે ધે વિલ પ્લે મેચ નેક્સ્ટ સન્ડે એટલે કે આવતા રવિવારે। આ જે શબ્દ છે એના પરથી વાક્યનો કાળ પણ પકડી શકાતો હોય છે। આમ તો ટુ બીના રૂપથી પણ પકડી શકાય, અને નેક્સ્ટ સન્ડે એ શબ્દો પરથી આપણે આ કાળ છે એ સાદો ભવિષ્યકાળ છે એવું આપણે સૂચિતાર્થ કરીએ છીએ, નક્કી કરી શકીએ છીએ મિત્રો। મિત્રો આજે હું આપને સૌ શીખવાડી રહ્યો છું તે મારા જ્ઞાનની મર્યાદાને લક્ષમાં રાખી અને હું આપને શીખવાડી રહ્યો છું મિત્રો। સવિશેષ ઉદાહરણો અને ઊંડાણપૂર્વકના અભ્યાસ માટે આપણે કોઈપણ સારા વ્યાકરણ ગ્રંથનો અભ્યાસ અવશ્ય કરવો પડે। આજે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ એના વિશે આપણે અભ્યાસ કર્યો છે। આપણે હાલની અંદર આપણે સૌ ટેન્સ યાને કે કાળ વિશેનો અભ્યાસ કરી રહ્યા છીએ। આપણે સૌ પ્રથમ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એના વિશે વાત કરી હતી, ત્યારબાદ સિમ્પલ પાસ્ટ ટેન્સ એ પણ આપણે ભણી ચૂક્યા છીએ, અને સિમ્પલ ફ્યુચર ટેન્સ એના વિશે હાલ આપણો અભ્યાસ શરૂ છે મિત્રો। આપણે આ ત્રીજો કાળ, મારી દ્રષ્ટિએ ત્રીજો કાળ એને કે સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદો ભવિષ્યકાળ આના વિશે આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો। અહીંયા ગઈકાલે આપણે સદા ભવિષ્યકાળની રચના એ જોઈ હતી, સદા ભવિષ્યકાળનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તો કે ભાઈ સૌ પ્રથમ કર્તા લખવાનું છે, ત્યારબાદ શેલ અને વિલ ટુ બીના રૂપ મૂકવાના છે, શેલ ક્યારે વાપરી શકાય વિલ ક્યારે વાપરી શકાય એના વિશે આપણે સવિશેષ વાત ગઈકાલે આપણે કરી હતી। કરતા પછી શેલ અથવા વિલ, ત્યારબાદ ક્રિયાપદનું મૂળરૂપ જે પણ આપણે ગઈકાલે વાત કરી હતી, ત્યારબાદ કર્મ અન્ય શબ્દો મૂકશું, અને આવી રીતે
સદા ભવિષ્યકાળની એક રચના સરસ મજાની તૈયાર આપણી સામે થઈ જશે. મિત્રો, ગઈકાલે આપણે બે ઉદાહરણો લીધા હતા, આજે આપણે એક ઉદાહરણ લઈએ એટલે થોડી સ્પષ્ટતા થઈ જશે. દાખલા તરીકે સંગીતા વિલ પાર્ટિસિપેટ સંગીતા વિલ પાર્ટિસિપેટ ઇન ધ કોમ્પિટિશન ઇન ધ કોમ્પિટિશન નેક્સ્ટ મંડે નેક્સ્ટ મંડે. મિત્રો, આપણે ગઈકાલે વાત કરી હતી કે આ કાળની અંદર મોટે ભાગે ટુમોરો, એટ ધીસ ટાઈમ, એટ અને નેક્સ્ટ વાળા કોઈ પણ શબ્દો મોટા ભાગે પ્રયોજતા હોય છે. તો એ પૈકીનું અહીંયા આપણે જોઈ શકીએ છીએ સંગીતા વિલ પાર્ટિસિપેટ. ગઈકાલે આપણે શેલ અને વિલ ક્યાં વાપરવા એના વિશે આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. મિત્રો, અહીંયા એક ઉદાહરણ, ત્રીજું ઉદાહરણ, સંગીતા વિલ પાર્ટિસિપેટ ઇન ધ કોમ્પિટિશન નેક્સ્ટ મંડે, આવતા સોમવારે સંગીતા પાર્ટિસિપેટ કરશે. અહીંયા ભવિષ્યકાળ બતાવી રહ્યું છે. હજી પણ આપણે એક ઉદાહરણ લઈ અને પછી આપણે આપણી વાતમાં આગળ વધીશું. મિત્રો, તો દાખલા તરીકે આઈ શેલ ફિનિશ માય વર્ક એટ ઇવનિંગ. ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે આઈ અને વી એ બંને કર્તાની સાથે આપણે ટુબીના રૂપ તરીકે શું વાપરશું, એ બંનેની સાથે આપણે શેલ વાપરશું. આઈ અને વી જો કર્તા સ્થાને હોય તો એમની સાથે આપણે શેલ ટુબીના રૂપ તરીકે વાપરશું. ક્રિયાપદનું મૂળરૂપ અહીં જોઈ શકાય છે, આઈ શેલ ફિનિશ માય વર્ક એટ ઇવનિંગ. અહીંયા પણ મિત્રો, આ સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદો ભવિષ્યકાળ એની આ આપણે રચના જોઈ છે. પરંતુ જો સાદો ભવિષ્યકાળ પ્રશ્નાર્થ સ્વરૂપે લખવું હોય તો કેવી રીતે લખી શકાય? મિત્રો, સાદા ભવિષ્યકાળના વાક્યને પ્રશ્નાર્થ સ્વરૂપે આપણે દર્શાવવું હોય, લખવું હોય, અથવા એવી કોઈ પ્રશ્નાર્થ વાત કરવી હોય તો કેવી રીતે વાપરી શકાય એના વિશે વાત કરવી હોય તો આપણે જે રચના છે કરતા વત્તા શેલ વેલ વત્તા ક્રિયાપદનું મૂળરૂપ આ રચનાની અંદર આપણે ફેરફાર કરવો પડશે. તો શરૂઆતની અંદર આપણે શું લેશું? તો પ્રશ્નાર્થ રચનાની અંદર આપણે શરૂઆતમાં શેલ અથવા વેલ એ ટુબીના રૂપને લેશું. ત્યારબાદ ક્રિયાપદનું મૂળરૂપ, અન્ય શબ્દ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. મિત્રો, શેલ વિલ એ શરૂઆતમાં આવશે, પછી કર્તા આવશે, પછી ક્રિયાપદનું મૂળરૂપ આવશે અને પછી અન્ય શબ્દ કર્મ છે, આ છે, જે કાંઈ શબ્દ વધારાના હોય એ બધા અહીંયા આવશે અને છેલ્લે ક્વેશ્ચન માર્ક અચૂક કરવાનું રહેશે. ત્યારે આ રચના છે સિમ્પલ ફ્યુચર ટેન્સ, એની આ રચના પ્રશ્નાર્થ રચના બની જશે. સમજાય છે મિત્રો? અહીંયા જે કર્તા પછી શેલ વિલ હતા તો પ્રશ્નાર્થ રીતે એટલે ઇન્ટરોગેટિવમાં ઇન્ટરોગેટિવ રચનાની અંદર શેલવિલ જે બીજા સ્થાને હતા એ શેલવિલ શુભારંભ સ્થાને આવી જશે અને આ રચના આખી પ્રશ્નાર્થ કરતા અહીંયા શુભારંભ સ્થાને તો બીજા નંબરે કરતા આવી જશે. એટલે આ વસ્તુ આખી બની ગઈ છે એ સિમ્પલ ફ્યુચર ટેન્સ યાને કે સાદા ભવિષ્યકાળની પ્રશ્નાર્થ રચના. એના વિશે આપણે ઉદાહરણ લેવું હોય, એક એક્ઝામ્પલ લઈએ આપણે મિત્રો, તો આમ લઈ શકાય, વિલ ધેય Will they go for a picnic? Next vacation? Question mark. Will they go for a picnic next vacation? Will they go for a picnic next vacation? શું તેઓ આવતા વેકેશનમાં પિકનિક પર જશે?
એવી ભવિષ્યકાળની જે સંદેહાત્મક વાત છે પ્રશ્નાર્થ સ્વરૂપે કેવી રીતે મૂકી શકાય, તો તમે જોઈ શકો તો શેલ અને વિલમાંથી આપણે શું પસંદ કર્યું છે. વિલ શા માટે? તો કે કર્તા સ્થાને ધ્યેય છે. કર્તા સ્થાને જો આઈ કે વી કર્તા સ્થાને હોત તો આપણે અહીંયા શેલને પસંદ કરત, પરંતુ અહીંયા જે કર્તા છે એ ધ્યેય છે, અને ધ્યેયની સાથે આપણે શું વાપરી શકીએ છીએ મિત્રો? તેની સાથે આપણે વિલ ઉપયોગ કરી શકીએ છીએ. આ વાત થઈ પ્રશ્નાર્થ સ્વરૂપે. બીજું એક ઉદાહરણ લઈએ મિત્રો, બીજા એક ઉદાહરણ અંદર આપણે લખી શકીએ તો વિલ હી ગેટ ગુડ, વિલ હી ગેટ ગુડ માર્ક્સ નેક્સ્ટ એક્ઝામ? વિલ હી ગેટ ગુડ માર્ક્સ નેક્સ્ટ એક્ઝામ? મિત્રો જોઈ શકો છો તમે અહીંયા પણ વિલ હી, કેમ અહીંયા આઈ તો આઈ અથવા વી હોત તો અહીંયા આપણે પ્રશ્નાર્થમાં અહીંયા શેલ, શેલથી વાક્યને શરૂઆત કરત, પરંતુ અહીંયા ધ્યેય છે એટલે પણ વિલ વાપર, અને અહીંયા હી છે એટલે પણ વિલ વાપરવામાં આવેલું છે. એટલે અહીંયા વિલ હી ગેટ ગુડ માર્ક્સ નેક્સ્ટ એક્ઝામ આ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો આ વાતથી એ સિમ્પલ ફ્યુચર ટેન્સ એની આ પ્રશ્નાર્થ રચનાઓ આજે આપણે ભણ્યા છીએ. તો મિત્રો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો આપણે હાલની અંદર ટેન્સ એટલે કે કાળ, કાળ વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, અને એમાં કાળની અંદર આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્ય કાળ, આના વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો મિત્રો આ પહેલાં આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ વિશે અભ્યાસ કર્યો, ત્યારબાદ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ, એ કાળ વિશે પણ આપણે ખૂબ સરસ વાતો કરી, ખૂબ જ અભ્યાસ કર્યો, અને આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્ય કાળ એના વિશે પણ આપણે વાતો કરી. બે દિવસ પહેલાં આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સની અંદર સિમ્પલ રચનાઓ બરાબર એ પણ આપણે જોઈ, ત્યારબાદ ગઈકાલે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સની જે પ્રશ્નાર્થ રચના હતી સાદા ભવિષ્યકાળની અંદર પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ એટલે કે ઇન્ટરોગેટિવ, ઇન્ટરોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ રચના, સાદા ભવિષ્યકાળની અંદર પ્રશ્ન પૂછો તો કેવી રીતે પૂછી શકાય, તો આપણે ગઈકાલે જોયું હતું મિત્રો કે સૌ પ્રથમ શેલ અથવા વિલ આ બંને ટુબીના રૂપમાંથી એક ટુબીનું રૂપ મૂકવાનું, ત્યારબાદ પછી કર્તા મૂકીશું મિત્રો, ત્યારબાદ કર્તા પછી જે ક્રિયાપદ હોય છે એ ક્રિયાપદનું શું મૂકીશું, તો ક્રિયાપદનું આપણે મૂળરૂપ મૂકીશું, ત્યારબાદ જે કાંઈ અન્ય શબ્દ હોય એ અન્ય શબ્દ મૂકીશું, અને પછી છેલ્લે આપણે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. મિત્રો આ રીતે કોઈ પણ વાક્ય લઈએ આપણે તો એ આપણે લઈશું, દાખલા તરીકે વિલ, વિલ ધે બાય અ ન્યૂ કાર નેક્સ્ટ દિવાળી? વિલ ધે બાય, સૌ પ્રથમ વિલ, ત્યાર પછી કરતા, પછી ક્રિયાપદનું મૂળરૂપ. આ મિત્રો વાત હતી એ સિમ્પલ ફ્યુચર ટેન્સ એની પ્રશ્નાર્થ રચનાની વાત તમને હું કરી રહ્યો છું, જે આપણે સવિશેષ ગઈકાલે આપણે એનો અભ્યાસ કર્યો હતો. આજે મારે જે તમને ભણાવવા જઈ રહ્યો છું એ કાળ આજે કાળ સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ, પરંતુ ભવિષ્યમાં કોઈ ઘટના બનશે નહીં એટલે કે નેગેટિવ એટલે કે નકાર, કોઈ ક્રિયા બનશે નહીં એટલે કે નકાર વાત જ્યારે કરવી હોય તો કેવી રીતે કરી શકાય એના વિશે આજે આપણે વાત કરશું. તો એવી ઘટના કે ક્રિયા માટે આપણે લખવું હોય તો
તો કેવી રીતે લખી શકાય? તો સૌપ્રથમ એની રચના આપણે જોઈએ, તો એની રચનાની અંદર સૌપ્રથમ આપણે કર્તા મૂકીશું મિત્રો. ત્યાર પછી આ જે ભવિષ્યકાળના બે ટુબીના રૂપ છે, શેલ અથવા તો વિલ, શેલ અથવા તો વિલ, એ આપણે મૂકી શકશું. ત્યાર પછી શેલ અને વિલ મૂક્યા પછી આપણે નોટ મૂકવું પડશે, અને નોટ મૂક્યા પછી ક્રિયાપદનું મૂળરૂપ મૂકીશું મિત્રો. મૂળરૂપ મૂક્યા પછી જે કાંઈ અન્ય શબ્દ છે એ અન્ય શબ્દ આપણે મૂકીશું, કર્મ મૂકીશું. જે કાંઈ શબ્દ સિક્વન્સમાં આવતા હશે એ આપણા સિક્વન્સની અંદર અહીંયા બધા શબ્દો ગોઠવી દઈશું. પણ સૌપ્રથમ કરતા, પછી શેલ વિલ, પછી નોટ, પછી ક્રિયાપદનું મૂળરૂપ, અને પછી બધા વધારાના શબ્દો. આ રચના થઈ છે એ નેગેટિવ, એને કે નકાર રચના સજેસ્ટ કરે છે. સમજાય છે મિત્રો? પ્રશ્નાર્થની અંદર શું હતું? તો શેલ વિલ એ શરૂઆતમાં હતા, પછી કરતા હતો. જ્યારે નકારની અંદર કરતા, પછી શેલ વિલ, અને પછી નોટ. અહીંયા પણ ક્રિયાપદનું મૂળરૂપ, અને અહીંયા પણ ક્રિયાપદનું મૂળરૂપ મૂકવાનું હોય છે. મિત્રો, અહીંયા નકાર રચનાનો આપણે જો એકાદું ઉદાહરણ લઈએ તો વધારે આપણને સ્પષ્ટતા થશે, ખ્યાલ આવશે. તો અહીંયા આપણે ઉદાહરણ તરીકે લેશું કે આઈ શેલ નોટ પ્લે ચેસ નેક્સ્ટ સન્ડે. આઈ શેલ નોટ પ્લે ચેસ નેક્સ્ટ સન્ડે. આવતા રવિવારે હું ચેસ રમીશ નહીં. આઈ શેલ નોટ પ્લે ચેસ નેક્સ્ટ સન્ડે. ઉદાહરણ સમજાય જશે મિત્રો? આઈ શેલ નોટ, અહીંયા આઈ અને વી હોય તો એની સાથે ટુબીના રૂપ શેલ અથવા વિલમાંથી આપણે શું મૂકીશું મિત્રો? શેલ. ત્યારબાદ અહીંયા જે નોટ છે રચનાની અંદર, એ નોટ અહીંયા મૂક્યું છે. ક્રિયાપદનું મૂળરૂપ, એટલે આ ક્રિયાપદનું મૂળરૂપ આપણે મૂકવામાં આવ્યું છે. અને પછી ચેસ નેક્સ્ટ સન્ડે. બરાબર, આ વાત અત્યારે હું જે તમને કરી રહ્યો છું મિત્રો એ છે સિમ્પલ ફ્યુચર ટેન્સ, એટલે કે સાદો ભવિષ્યકાળ, એની નકાર રચના કેવી રીતે લખી શકાય એના ઉદાહરણો હું તમને આપી રહ્યો છું મિત્રો. બીજું ઉદાહરણ આપણે લેવા જઈએ તો મિત્રો, એ ઉદાહરણ પણ એવું બની શકે, દાખલા તરીકે ધે વિલ નોટ ઈટ સમોસા એટ ઇવનિંગ પાર્ટી. ધે વિલ નોટ ઈટ સમોસા એટ ઇવનિંગ પાર્ટી. સાંજની પાર્ટીમાં તેઓ સમોસા ખાશે નહીં. ધે વિલ નોટ ઈટ સમોસા. મુખ્ય વસ્તુ આપણે જોઈશું મિત્રો, કરતા પછી શેલ અથવા વિલ, અહીંયા ધ્યેય છે એટલા માટે આપણી સાથે શું વાપર્યું છે મિત્રો? વિલ. ફરી એકવાર તમને યાદ કરાવી દઉં, આઈ અથવા વી હોય, અહીંયા કરતા તરીકે આઈ અથવા વી હોય તો એની સાથે શેલ વાપરવું. બીજા અન્ય કોઈ પણ કરતા હોય તો તેમની સાથે શું વાપરવાનું? ટુ વિન રૂપ શેલ વિલ વાપરવામાં આવશે. ધે વિલ નોટ ઈટ સમોસા એટ ઇવનિંગ. મિત્રો, પ્રશ્નાર્થ રચનામાં અને નકાર રચનામાં આપ તફાવત આપની રીતે જોઈ શકો છો મિત્રો. ટૂંકમાં સાદો ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં કોઈ પણ ઘટના થશે કે બનશે એના માટે સાદો ભવિષ્યકાળ, એને કે સિમ્પલ ફ્યુચર ટેન્સ, એ વાપરવામાં આવે છે ભવિષ્યની ઘટનાને ધ્યાનમાં રાખીને. એમાં પણ પ્રશ્નાર્થ રચના થશે કે નહીં થાય એવો જે પ્રશ્નાર્થ ભાવ છે ત્યારે આપણે પ્રશ્નાર્થ રચના વાપરીશું, અને થશે નહીં એવો જ્યારે ભાવ સૂચિતાર્થ કરવાનો હોય કે ઘટના બનશે નહીં, ક્રિયા થશે નહીં એવી જ્યારે વાત કરવાની હોય મિત્રો ત્યારે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ, એની નકાર રચનાનો ઉપયોગ કરી અને આપણે એવી રીતે વાક્ય બધાય બનાવીશું. મિત્રો, હું આપણે જે કાંઈ શીખવાડી રહ્યો છું એ મારા જ્ઞાનની, મારા અભ્યાસની મર્યાદાને અનુરૂપ હું શીખવાડી રહ્યો છું. સવિશેષ અભ્યાસ માટે સિમ્પલ ફ્યુચર ટેન્સ, એના સવિશેષ અભ્યાસ માટે, ઊંડાણપૂર્વકના અભ્યાસ માટે અને વધારે ઉદાહરણો માટે કોઈ પણ સારો વ્યાકરણ પુસ્તકનું અવશ્ય અભ્યાસ કરવો, કે જેના કારણે એમાં ઊંડાણપૂર્વકનો અભ્યાસ મળી રહેશે, વધારે આના ઉદાહરણો પણ મળી રહેશે અને સતત અભ્યાસમય બની રહે એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય.